દેશના 14મા રાષ્ટ્રપતિ તરીકે રામનાથ કોવિંદ ચૂંટાઈ આવ્યા છે. સવારે 11 વાગ્યાથી શરૂ થયેલી મતગણતરી સાંજે 4 વાગ્યા સુધી સંસદ ભવનમાં ચાલી હતી. રાષ્ટ્રપતિ પદની ચૂંટણીમાં વિજેતા થયેલા એનડીએના ઉમેદવાર રામનાથ કોવિંદને 7,02,644 મત મળ્યા હતા, જ્યારે યુપીએ અને તેના સહયોગી દળના ઉમેદવાર મીરાકુમારને 3,67,314 મત મળ્યા હતા. ટકાવારીની દ્રષ્ટિએ કોવિંદને 66% તો મીરાકુમારને 34% મત મળ્યા છે. મતગણતરી પૂર્વે મીરાકુમારે કહ્યું હતું કે અમે નિષ્ઠા સાથે આ ચૂંટણી લડ્યા છીએ, અમે લડાઈની મર્યાદા પણ નિભાવી છે, અમે વિચારધારાની લડાઈ લડી રહ્યા છીએ. દેશને કે આર નારાયણ પછી બીજા દલિત રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદના રૂપમાં મળ્યા છે. તેઓ 1997માં ચૂંટાયા હતા. આ વખતે ચૂંટણીમાં કોવિંદ જીતે તેવી શક્યતાઓ વધારે જોવાઈ રહી હતી. દેશના 13મા રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જીનો કાર્યકાળ 24 જુલાઈએ પૂર્ણ થાય છે, ત્યારે 25 જુલાઈથી નવા વરાયેલા રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ પોતાનો કાર્યભાર સંભાળશે. સોમવારે રાષ્ટ્રપતિ પદના ઉમેદવાર માટે થયેલા વોટિંગમાં ગુજરાતના મોટા પાયે ક્રોસ વોટિંગ થવાનું ફલિત થયું. રામનાથ કોવિંદને 132 મત, જ્યારે મીરાકુમારને 49 મત મળ્યા. ગુજરાત કોંગ્રેસમાં ચાલી આવતી આંતરિક ખેંચતાણ અને જૂથબંધીની અસર રાષ્ટ્રપતિની ચૂંટણીના વોટિંગમાં જોવા મળી. કોંગ્રેસના 11 ધારાસભ્યોએ કર્યું ક્રોસ વોટિંગ. રાષ્ટ્રપતિ પદની ચૂંટણી વેળાએ ગુજરાત કોંગ્રેસના શકમંદ ધારાસભ્યોને નોટિસ પાઠવી ખુલાસો માંગવામાં આવશે. સૌરાષ્ટ્રના 4, ઉત્તર ગુજરાતના 3 અને આદિવાસી ક્ષેત્રના 3 ધારાસભ્યો રડારમાં છે. પનામા ગેટ મામલામાં ફસાયેલા નવાઝ શરીફે બુધવારે જણાવ્યું કે 1998માં ન્યુક્લિયર ટેસ્ટ ન કરવા માટે તેમને બિલ ક્લિન્ટને 5 અબજ ડોલરની ઓફર કરી હતી. જો તેમને દેશની ચિંતા ન હોત તો તેમણે ઓફર સ્વીકારી લીધી હોત. ભારત અને રશિયા સાથે મળીને 5th જનરેશન ફાઇટર એરક્રાફ્ટ FGCA બનાવશે. આ માટે બંને દેશો વચ્ચે ટૂંક સમયમાં કોન્ટ્રાક્ટ થશે. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણે બુધવારે એક મહત્વપૂર્ણ જાહેરાત કરતા શહીદોના પરિવારોને 1 કરોડ રૂપિયાની સહાય આપવાની કરી જાહેરાત. સીએમ શિવરાજસિંહે શહીદના પરિવારોની મુશ્કેલી સમજીને આ મદદ આપવાનું નિશ્ચિત કર્યું. બસપા સુપ્રીમો માયાવતીનું રાજ્યસભામાંથી રાજીનામું થયું મંજૂર. તેઓ બીજી વાર ઉપરાષ્ટ્રપતિને મળ્યા હતા અને 1 લાઇનનું હાથે લખેલું રાજીનામું આપ્યું. તે પછી તેનો સ્વીકાર થયો હતો. રાજ્યસભામાં એસપીના સાંસદ નરેશ અગ્રવાલે મોબ લીચિંગ, ભીડ દ્વારા હિંસા અને હત્યાનો મુદ્દો ઉઠાવતા દેવી દેવતાઓ પર એક આપત્તિજનક નિવેદન કર્યું. બાદમાં તેમણે ભાવનાઓને ઠેસ પહોંચાડી હોય તો ખેદ વ્યક્ત કરી માફી માંગી હતી. ગુજરાત વિધાનસભામાં વિરોધ પક્ષ કોંગ્રેસના નેતા શંકરસિંહ વાઘેલા 21મીએ કોંગ્રેસમાં રહેશે કે નહીં, કે પછી તેઓ નિવૃત્તિ લેશે અથવા તો અન્ય કોઈ પક્ષ સાથે જોડાશે તે પહેલા આજે બાપુ દિલ્હીમાં છે. શંકરસિંહના પુત્ર અને બાયડના ધારાસભ્ય મહેન્દ્રસિંહે કહ્યું હતું કે 1 મહિના પહેલા હું અહેમદભાઈને મળવા દિલ્હી ગયો હતો. બાપુની નારાજગી અને તમામ આગેવાનોને અલગ અલગ જવાબદારી અને કાર્ય સોંપવા કહેલ, પરંતુ મોવડી મંડળે ધ્યાન ન લીધું. ગુજરાત સરકાર પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજનાનો ટાર્ગેટ પૂરો કરવામાં નિષ્ફળ જાય છે. દર વર્ષે ટાર્ગેટ ઘટાડવામાં આવે છે, છતાંય 2012-13ની સરખામણીએ માત્ર 20% ટાર્ગેટ પૂરો થયો છે. ગુજરાતના મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ગામડાઓમાં ઘર બનાવવામાં થતી ઢીલ અંગે નારાજગી વ્યક્ત કરી. તેમણે આ પ્રોજેક્ટ સાથે સંકળાયેલા અધિકારીઓને આ પ્રોજેક્ટનો ટાર્ગેટ પૂરો ન કરવા બદલ તેમની ઝાટકડી કાઢી હતી. જીએસટી લાગુ કરવા પાછળ સરકારનો દાવો છે કે આનાથી અચ્છે દિન આવી જશે. છેલ્લા 15 દિવસના જે આંકડા સામે આવ્યા છે તેનાથી સરકારની આવકમાં તોતિંગ વધારો થવા પામ્યો છે. છેલ્લા કેટલાક સમયમાં રૂપિયા 2000ની નોટની તીવ્ર તંગીના કારણે બેન્કર્સ અને એટીએમ ઓપરેટર્સ મુશ્કેલીમાં મુકાયા છે. દેશના કેટલાક ભાગોમાં નોંધપાત્ર વપરાશ અને સંગ્રહખોરીના કારણે રોકડની તંગીની સ્થિતિ છે. શેરબજારમાં આજે રહી તેજી. કારોબારની શરૂઆત થયા બાદ સેન્સેક્સમાં 89 પોઈન્ટનો સુધારો રહેતા તેની સપાટી 32,044ની રહી, જ્યારે નિફ્ટી 18 પોઈન્ટ સુધરીને 9,918ની સપાટી પર રહ્યો. ભારતીય મહિલા ટીમની પૂર્વ કેપ્ટન અંજુમ ચોપડાનું માનવું છે કે ભારતીય ટીમમાં ઓસ્ટ્રેલિયા જેવી મજબૂત ટીમને હરાવવાની ક્ષમતા છે. જોકે વર્લ્ડ કપમાં ઓસ્ટ્રેલિયાનું પલડું હંમેશા ભારત કરતાં ભારે રહ્યું છે. અભિનેતા સુનિલ શેટ્ટીની પુત્રી આથિયા શેટ્ટીની બીજી ફિલ્મ મુબારક આવી રહી છે. આથિયા માને છે કે સ્ટાર કિડ હોવાથી પહેલી ફિલ્મ તો સરળતાથી મળી જાય છે, પણ બીજી ફિલ્મ મેળવવા ટેલેન્ટ સાબિત કરવું પડે છે. ખતરો કે ખિલાડી સીઝન 8 આવી રહી છે. યે રિશ્તા ક્યા કહેલાતા એફએમ અક્ષરા એટલે કે હિના ખાને ટેન્શન દૂર કરવા અનોખો રસ્તો અપનાવ્યો છે. હિના પોતાના ટાસ્કનું પરફોર્મ કરતી વખતે મનગમતું ગીત ગાતી રહે છે. બોલિવૂડમાં સેક્સ સિમ્બોલ તરીકે વધારે જાણીતી અભિનેત્રી ઈશા ગુપ્તાએ હવે ટેટુ ડે પર પોતાના ટોપલેસ ફોટાઓ પોસ્ટ કરતા તેની ભારે ચર્ચા જોવા મળી હતી. તેના સેક્સી ફોટોઝની ચર્ચા સામાન્ય ફિલ્મી ચાહકોમાં પણ જોવા મળે છે. નગાડા સંગ ઢોલ બાજે પર જોરદાર ડાન્સ કરીને તમામ ચાહકોને રોમાંચિત કરી દેનાર દીપિકા હવે સંજય લીલા ભંસાલીની નવી ફિલ્મ પદ્માવતીને લઈને ભારે આશાવાદી છે. આ ફિલ્મનું શૂટિંગ હવે પૂર્ણાહુતિના આરે પહોંચી ગયું છે.